पंचास्तिकाय भगवान कुंकुंदाचार्य रचित पंचास्तिकाय तथा भगवान अमृतचंद्राचार्य रचित पंचास्तिकाय नी टीका समय व्याख्या एनो स्वाध्याय चाले छे। एमा गाथा 155 नो स्वाध्याय आपणे करी रह्या छीए। कुंकुंदाचार्य भगवान नी गाथा 155 मा चारित्र नु स्वरूप कहेवामां आव्युं। गाथा 155 मा ए वात आवी के जीव पोते पोताना स्वभाव भावे थाय छे ए ज चारित्र छे। एटले मूळ गाथामां एम कह्युं के जीव द्रव्य अपेक्षाए પોતે શુદ્ધ છે, સ્વભાવ નિયત છે, એટલે પોતે સ્વભાવ ભાવે તો પરિણમી રહ્યો છે। દ્રવ્ય અપેક્ષાએ એટલે અંદર એનું દ્રવ્ય એ તો એના ગુણ પ્રમાણે જ પરિણમી રહ્યું છે, એટલે સ્વભાવ નિયત છે, સ્વભાવમાં જ રહ્યો છે। પણ એ તો બધું અંદરમાં ચાલી રહ્યું છે, એ તો અનાદિનું ચાલી રહ્યું છે, પણ વર્તમાન પર્યાયમાં મલિનતા છે, વર્તમાનમાં એ વિભાવ ભાવે થાય છે। જે ભાવ એનો નથી એવા ભાવે જીવ થાય છે। અંદરમાં પોતે પરિપૂર્ણ છે, અનંત ગુણનો પિંડ છે, અને એનું પરિણમન શુદ્ધ ચાલી રહ્યું છે, તે એનો સ્વભાવ છે। પણ એ તો બધું દ્રવ્ય અપેક્ષાએ, એટલે કે એનું દ્રવ્ય તો ત્રિકાળ શુદ્ધ છે અને એનું પરિણમન પણ ત્રિકાળ શુદ્ધ ચાલી જ રહ્યું છે, એ કાંઈ અટક્યું નથી। એટલે પહેલી જ લીટીમાં આચાર્ય ભગવાને એમ કહી દીધું કે જીવ દ્રવ્ય અપેક્ષાએ સ્વભાવ નિયત હોવા છતાં, આ તો છે, હવે આ છે એના ઉપરથી એક વાત સમજવાની છે કે પોતે જો એવો છે તો પછી આ બધા શુભાશુભ ભાવ, વિકારી ભાવ, દયા દાન વ્રત તપના શુભ ભાવ અને અસત્ય જૂઠું હિંસાના અશુભ ભાવ, આ બધું કેમ થાય છે? પ્રશ્ન આ થવો જોઈએ કે જો ખરેખર પોતે સ્વભાવ ભાવે નિયત છે, પોતાનો સ્વભાવ જ શુદ્ધ છે, તો પછી આ બધું કેમ થાય છે? શુભ અને અશુભ ભાવે કેમ થાય છે? જરૂર કાંઈક પોતાનો દોષ હોવો જોઈએ। પોતે શુદ્ધ હોવા છતાં વિકારી ભાવે થાય છે, એનો અર્થ એ કે પોતે ક્યાંક ભૂલ કરે છે, પોતાનો દોષ છે, અને એ દોષ છે તો એને દોષને દૂર કરવો અને સ્વભાવ ભાવે થવું એનું નામ ચારિત્ર છે। અને એવું જ્યારે ચારિત્ર થાય છે તો પછી બહારમાં નગ્ન દિગંબર મુનિપણું વગેરે હોય છે। એટલે મુખ્ય વાત તો આ જ છે, ભલે એ દ્રવ્ય અપેક્ષાએ સ્વભાવ નિયત છે, છતાં જો અનિયત ગુણ પર્યાય વાળો હોય તો, અનિયત ગુણ પર્યાય વાળો હોય તો એટલે કે પોતાના ગુણ પર્યાય પ્રમાણે નહીં વર્તતા, પરનું લક્ષ કરી અને એ પરિણમે, એટલે કે એવું પરિણમન થાય એમાં એ જુદા જુદા વિષયને અનુસરે, એનું લક્ષ જુદા જુદા વિષયો તરફ જાય, એનો જ્ઞાન દર્શનનો ઉપયોગ એક સરખો નિયત નથી રહેતો, અનિયત છે, એનો ઉપયોગ બહારમાં બધે ફરે છે, પલટે છે, એક સમયમાં એ રાજકોટમાં, બીજા સમયમાં સુરતમાં, ત્રીજા સમયમાં ડલાસમાં, ચોથા સમયમાં એલેમાં, એમ એનો ઉપયોગ તો ક્યાંનો ક્યાં જાય છે? એ મન સાથે જોડાય છે એટલે એનો ઉપયોગ ફરે છે, વળી એ ઇન્દ્રિયો સાથે જોડાય છે એટલે પણ એનો ઉપયોગ ફરે છે। એટલે એ અનિયત ગુણ પર્યાય વાળો, પોતાના ગુણ છે એનું પરિણમન થાય છે એવી જે પર્યાય, એનું લક્ષ નથી કરતો,
એમ એ અનિયત ગુણ પર્યાય વાળો તો પોતે થાય છે, પોતે પરિણમે છે, એને કોઈ કરાવતું નથી, છતાં એવો એ અનિયત ગુણ પર્યાય વાળો પરિણમે છે. એ જ પર સમયપણું છે, એને પર સમયપણું કહ્યું છે. અને એને ભવના ભ્રમણનું કારણ છે, કેમ કે એવું પર સમયપણું છે એટલે એને બંધ પડે છે, કર્મના બંધ પડે છે, અને એમ થતા એને ભવના ભ્રમણ થાય છે. પોતાનું દ્રવ્ય ત્રિકાળ શુદ્ધ છે એટલે જ્યારે એવો એ નિર્ણય કરે કે પોતે શુદ્ધ છે, પોતે પરમાત્મા સ્વરૂપ છે, પોતે સિદ્ધ સમાન છે, એવો નિર્ણય કરે અને પોતાના સ્વરૂપ તરફ વળે, પોતાના જ્ઞાન દર્શનના ઉપયોગને એ સ્વ તરફ વાળે, પોતાના લક્ષ્યને સ્વ તરફ વાળે છે, તો એને સ્વ સમયપણું છે. અને સ્વ સમયપણું થાય છે ત્યારે કોઈ શુભ કે અશુભ ભાવ હોતા નથી, વિકલ્પ પણ હોતા નથી, એ ઇન્દ્રિયો સાથે પણ હોતો નથી, મન સાથે પણ હોતો નથી, એ પોતે પોતાના અનંત ગુણના એક રૂપ પરિણમનને અનુભવતો થકો સ્વભાવ ભાવે થાય છે. અને આવું થાય છે એટલે પછી નવા કર્મ બંધાતા નથી અને પૂર્વના કર્મની નિદ્રા થઈ રહી છે એટલે છેવટે સંપૂર્ણપણે કર્મ બંધથી છૂટે છે. આ જ માર્ગ છે, આને ચારિત્ર કહ્યું છે. આ અંતરંગ વસ્તુ એ ચારિત્ર છે, અને જેને આવું ચારિત્ર હોય એને પછી બાહ્યમાં વ્રત તપ હોય, એને દીક્ષા લીધી હોય, આ બધું હોય, 28 મૂળ ગુણ સહિત ચોખ્ખું દ્રવ્યલિંગ હોય, એવું બધું હોય, પણ મૂળ વાત તો પોતાના સ્વભાવ ભાવે થવું, એને ચારિત્ર કહ્યું છે. અને ટીકામાં પણ આચાર્ય ભગવાને ઘણું સરસ રીતે એ સમજાવ્યું. એમ કહ્યું કે એ મોહનીય કર્મના ઉદયને અનુસરીને પરિણતિ કરે છે એટલે ઉપરક્ત ઉપયોગ વાળો હોય છે. ઉપરક્ત ઉપયોગ એટલે કે અશુદ્ધ ઉપયોગ વાળો હોય છે. જુઓ, અશુદ્ધ ઉપયોગ અને શુદ્ધ ઉપયોગ, ઉપયોગ જ્યાં જાય છે એનું એ જ્ઞાન કરે છે, એ જ્ઞાનને દર્શન કરે છે, તો એ ઉપયોગાત્મક છે, એટલે કે જે તરફ લક્ષ જાય છે એનું એ જ્ઞાન દર્શન કરે છે. જ્યારે એ પરનું લક્ષ કરે છે એટલે એનો ઉપયોગ પરલક્ષી થયો છે, એ ઉપયોગને અશુદ્ધ ઉપયોગ કહ્યો છે. પરલક્ષે થયેલા ઉપયોગને અશુભ ઉપયોગ કહ્યો છે. પર એટલે સ્વ સિવાય બીજું બધું પર. સાક્ષાત તીર્થંકર ભગવાનના સમોસરણમાં બેઠો હોય ને પ્રભુની દિવ્ય ધ્વનિ સાંભળતો હોય, એ તરફ એનું લક્ષ હોય, તો પણ એનો ઉપયોગ પરલક્ષી છે. સ્વલક્ષે થતો ઉપયોગ એટલે સ્વલક્ષ તરફ વળ્યો છે, એ ઉપયોગ શુદ્ધ ઉપયોગ છે. કેમ કે જ્યારે એ સ્વ તરફ વળ્યો છે તો એને શુભ ભાવ પણ નથી, અશુભ ભાવ પણ નથી, માત્ર શુદ્ધ ભાવ છે, એટલે પોતાના અનંત ગુણના એક રૂપ પરિણમનને એ અનુભવે છે એવો છે. એટલે અમૃતચંદ્રાચાર્ય ભગવાને ટીકામાં એ વાત કરી કે ઉપરક્ત ઉપયોગ વાળો એટલે અશુદ્ધ ઉપયોગ વાળો હોય છે, તો અશુદ્ધ ઉપયોગ વાળો હોય છે ત્યારે તો એને અનેક પ્રકારના ભાવ થાય છે, એટલે ભાવોનું વિશ્વરૂપણું એવા શબ્દ મૂક્યા છે. ભાવોનું વિશ્વરૂપણું, વિશ્વમાં જેટલા જ્ઞેય છે બધા જ્ઞેય સાથે એ જોડાય છે, એમાં એ હિત બુદ્ધિ કરે છે કે અહિત બુદ્ધિ કરે છે, એમાં એ એકત્વ કરે છે કે મમત્વ કરે છે. જગતના જેટલા પદાર્થ છે એ બધા પદાર્થો એના જ્ઞાનનું જ્ઞેય છે, પણ એને જ્ઞેય નહીં સમજતા, એ પોતાને હિતકારી છે અથવા અહિતકારી છે. અને એમ જ્યારે થાય છે તો જેને એ હિતકારી માને છે એના પ્રત્યે રાગ કરે છે, જેને અહિતકારી માને છે એના પ્રત્યે દ્વેષ કરે છે. અને આમ જ ક્રોધ માન માયા લોભ રાગ વેશના પરિણામો કરતો જીવ નવા કર્મ બાંધે છે અને ભવના ભ્રમણ કરે છે. એટલે ભાવોનું અનેક રૂપ પણ, ભાવોનું વિશ્વરૂપ પણ, એમ અહીંયા તો કહી દીધું છે વિશ્વરૂપ પણ, કેટલી મોટી વાત છે.
જગતના જેટલા પદાર્થો એ બધા પ્રત્યે કોઈક પ્રકારે એનો ભાવ છે, એ ભાવ એ ભાવોનું વિશ્વરૂપપણું છે. કેમ ભાવોનું વિશ્વરૂપપણું થાય છે? કેમ ભાવોનું અનેક રૂપપણું થાય છે? કેમ કે એણે પોતાના સ્વભાવને જાણ્યો નથી, પોતાના સ્વભાવને એણે અનુભવ્યો નથી, પોતાના સ્વભાવનું મહાત્મ આવ્યું નથી, એટલે પોતે પોતાના સ્વભાવ ભાવે થવાનો પ્રયત્ન કર્યો નથી. પોતાને નથી જાણતો એટલે બહારમાં ને બહારમાં રહે છે. એમ બહારમાં રહેતા એને ભાવોનું વિશ્વરૂપપણું અનેક રૂપપણું ગ્રહ્યું છે. અને આ જે વિશ્વરૂપપણું ગ્રહ્યું છે તો તેને લીધે એને અનિયત ગુણ પર્યાયપણું હોય છે અને તે પર સમયપણું છે, એ પર ચારિત્ર છે. આ કેમ થાય છે? મોહનીયના ઉદયને અનુસરીને થાય છે. જો મોહનીય કર્મનો ઉદય, ચાર ઘાતી કર્મમાં મોહનીય કર્મ, એ મોહનીય કર્મ એવું છે કે એ જતા બાકીના કર્મો જાય. જ્યાં સુધી મોહનીય કર્મ છે ત્યાં સુધી બીજા કર્મો જાય નહીં, એમ આપણે વ્યવહારથી કહીએ છીએ, સામાન્ય અપેક્ષાએ વાત કરીએ છીએ. અને વસ્તુ સ્વરૂપ એવું જ છે. કેમ કે મોહનીય કર્મના ઉદયને જીવ અનુસરે છે તો એ ખોટી માન્યતા, ખોટી શ્રદ્ધા ધરાવે છે. ખોટી શ્રદ્ધા કોને કહેવાય? કઈ રીતે તમે કહો કે આ શ્રદ્ધા ખોટી છે કે સાચી છે? શ્રદ્ધા ખોટી છે કે સાચી છે એવું તમે કઈ રીતે કહી શકો? પ્રભુ, બહુ સહેલું છે. જિનેશ્વર કથિત માર્ગમાં જિનેશ્વર ભગવાને જે ઓમકાર ધ્વનિ દ્વારા જ્ઞાન પ્રકાશ્યું છે, એવા માર્ગમાં વસ્તુ સ્વરૂપને જેમ કહેવામાં આવ્યું છે, જગતના સ્વરૂપને જેમ કહેવામાં આવ્યું છે, એના કરતા વિપરીત શ્રદ્ધા એ મિથ્યા શ્રદ્ધા છે, એ ખોટી શ્રદ્ધા છે, ઊંધી શ્રદ્ધા છે. જિનેશ્વર ભગવાને જેમ કહ્યું છે એમ જ માનવું, એવી જ શ્રદ્ધા કરવી, એ સમ્યક શ્રદ્ધા છે. અને એવી સમ્યક શ્રદ્ધા એને પોતાના વિશે અને જગતના પદાર્થો વિશે થાય છે. તો જગતના પદાર્થો વિશેની પણ એની શ્રદ્ધા જે છે તે અત્યારે કેવી છે? એણે જે માન્યું છે, પોતે કલ્પના કરી છે એ પ્રમાણે છે. જિનેશ્વર ભગવાને તો જગતમાં છ પ્રકારના દ્રવ્ય છે એમ કહ્યું છે. અને આ વિચારો તો જગતમાં ઉદ્ગળ પરમાણુઓના સ્કંદરૂપ જેટલી બધી અવસ્થાઓને જુએ છે, જેટલી રચનાઓને જુએ છે, એ બધા ને જુદું જુદું માને છે. કોઈને એ કોમ્પ્યુટર કહે છે, કોઈને એ કાર કહે છે, એ ધન પૈસા બધું જુદું પાડે છે અને એના મૂલ્યાંકનો કરે છે. જિનેશ્વર ભગવાન કથિત માર્ગમાં તો એમ આવ્યું કે એ તો બધું પૂતગળ છે, એ પૂતગળ પરમાણુઓના ઢગલા છે, પૂતગળ પરમાણુઓ ભેગા થયા છે, એવો સ્કંદ બન્યો છે, એ બધું અચેતન જળ છે, તારાથી જુદું છે. પણ આવી શ્રદ્ધા એ ક્યાં કરે છે? એટલે શ્રદ્ધા એની ખોટી છે, એની શ્રદ્ધા ખોટી છે. એટલે મોહનીયના ઉદયને અનુસરીને એ એવી ખોટી શ્રદ્ધા કરે છે. મોહનીય કર્મનો ઉદય એને ખોટી શ્રદ્ધા કરવા તરફ લઈ જાય છે એમ નથી. મોહનીય કર્મના ઉદયને કારણે એને મિથ્યાત્વ છે એમ નથી. મોહનીય કર્મનો ઉદય એને કોઈ પ્રકારે મિથ્યાત્વ તરફ લઈ જાય એવું ક્યારેય હોય નહીં, એમ છે નહીં. પણ એ જાતે જ મોહનીય કર્મના ઉદયને અનુસરી અને પરિણતિ કરે છે, એટલે એની શ્રદ્ધા ખોટી છે, વિપરીત શ્રદ્ધા છે. અને વિપરીત શ્રદ્ધા છે એટલે પછી બહારમાં જ રહ્યો છે, બહારમાં જ એને બધું સારું લાગે છે કે ખરાબ લાગે છે, જે એને સ્પર્શતું નથી એ બધાને એ સારું અથવા ખરાબ કહે છે. અને એમ ને એમ એ અનેક પ્રકારના ભાવો કરે છે, એને વિશ્વરૂપપણું છે, ભાવોનું વિશ્વરૂપપણું છે એમ થાય છે. તો કહે છે કે આ બધું તને શોભતું નથી, તને હોય નહીં. આચાર્ય ભગવાન કહે છે કે આવું ભાવનું વિશ્વરૂપપણું તને હોય નહીં, એને તું છોડ. મોહનીય કર્મના ઉદય આવ્યા તો ભલે આવ્યા, એને તારે અનુસરવાની જરૂર નથી. તું તારા સ્વભાવને અનુસર અને શુદ્ધ સ્વભાવ છે એનો નિર્ણય કરી અને સ્વભાવને અનુસર તો તને નિયત ગુણ પર્યાયપણું થાય,
એક જ માત્ર ભાવ, શુદ્ધ ભાવ. શુદ્ધ ભાવ કેવો છે? શુદ્ધ ભાવ તો અનંત શાંતિ, અનંત સુખ, અનંત નિર્મળતા, અનંત ભવ્યતા, અનંત પ્રભુતા, એના એક રૂપ પરિણમન વાળો છે. અનંત ગુણોનું એક રૂપ પરિણમન એ અનુભવે છે એવો એ ભાવ. એ ભાવમાં માત્ર એકપણું છે, અનેકપણું નથી. એમાં એ સ્વભાવ ભાવે થાય છે એટલે એમાં પરમી તો કોઈ વાત નથી. એમાં સ્વભાવ ભાવે થાય છે એટલે એ સહજ ભાવે થાય છે એટલે એને કોઈ પરની અપેક્ષા પણ નથી. એ જ્ઞાન દ્વારા જ પોતે સ્વભાવ ભાવે થાય છે. એમાં મન, વાણી, ઇન્દ્રિયો એની પણ અપેક્ષા નથી એટલે વિકલ્પો પણ નથી. અને એમ થાય છે તો એ સ્વસમય છે અને એ સ્વસમય તે સ્વચારિત્ર છે, એ જ સાચું ચારિત્ર છે. તો આ બધી વાત આચાર્ય ભગવાને કરી, એમાં સમ્યક દર્શનની વાત આવી. અને સમ્યક દર્શન એટલે ધર્મની શરૂઆત, એટલે જ્યારે સ્વભાવ ભાવે પરિણમે છે, પોતાના આત્માનો અનુભવ કરે છે તો એને સમ્યક દર્શન થાય છે. એટલે પછી તો એ વાત લીધી કે સમ્યક જ્ઞાન જ્યોતિ પ્રગટ કરીને જીવ પર સમયને છોડીને સ્વસમયને ગ્રહણ કરે છે તો કર્મબંધથી અવશ્ય છૂટે છે. અને આનો વિસ્તાર ગુરુદેવે ઘણો કર્યો. આજે જે થોડી વાત બાકી રહી છે એ લઈએ છીએ. પ્રવચન પ્રસાદ ભાગ બીજો, પાના નંબર 223. અહીંયા કહે છે કે આ આત્મા જ્યારે નિસર્ગ અથવા અધિગમ સમ્યક જ્ઞાન જ્યોતિ પ્રગટ કરે છે અને પર સમયને ત્યાગી સ્વસમયને અંગીકાર કરે છે, આત્મા સમ્યક જ્ઞાન જ્યોતિ પ્રગટ કરે છે. જો કોઈ જ્યોત પ્રકાશ હોતા નથી. આ જે કહેવાયું છે એ તો ઉપમા આપીને કહેવાયું છે. સમ્યક દર્શન થાય એટલે કોઈ અંદરમાં દીવો પ્રગટે છે કે કોઈ પ્રકાશ થાય છે એવું હોતું નથી. સમ્યક દર્શન છે જેને આપણે સમ્યક દર્શન કહીએ તો દર્શન અપેક્ષા એ શ્રદ્ધા એટલે સમ્યક શ્રદ્ધા છે. તો સમ્યક જ્ઞાન સહિત શ્રદ્ધા છે અને સમ્યક જ્ઞાન છે તો એની પહેલા એવું સમ્યક દેખવું પણ હોય છે. એટલે જે શ્રદ્ધા થઈ છે એની અહીંયા વાત છે. અને શ્રદ્ધા કેવી રીતે થઈ છે? પોતાને પોતાના આત્માનો પ્રતિભાસ સામાન્ય અવલોકન થાય છે અને એ અનુભવે છે અને સાથે એવા જ પોતાના આત્માનું એને જ્ઞાન થાય છે. અને પછી જે શ્રદ્ધા છે એને સમ્યક શ્રદ્ધા અથવા સમ્યક દર્શન કહેવાય છે. એટલે દર્શન શબ્દના બે અર્થ છે. પહેલો અર્થ દેખવું અને બીજો અર્થ શ્રદ્ધા. તો દેખવું અને જાણવું સમ્યક થયું છે તો હવે શ્રદ્ધા થાય છે, તે પણ સમ્યક થાય છે. એટલે એને માટે અહીંયા કીધું કે સમ્યક જ્ઞાન જ્યોતિ પ્રગટ કરે છે. હવે એમાં એક વાત બીજી મૂકી કે જ્યારે નિસર્ગ અથવા અધિગમ, જો નિસર્ગ એટલે કોઈની પણ મદદ વિના સ્વયં પોતાથી નિસર્ગ સ્વાભાવિકપણે પોતાથી થાય એવો અર્થ નિસર્ગનો છે. એ શબ્દાર્થ છે. નિસર્ગ કોઈ વસ્તુને કહીએ તો એ પોતાથી કુદરતી રીતે સ્વયં, આ બધા અર્થ એના થાય છે. અને અધિગમ, અધિગમ એટલે કોઈની અપેક્ષા સહિત કોઈની મદદ દ્વારા એને અધિગમ કહેવાય. તો જ્યારે સમ્યક દર્શન થાય છે તો શું થાય છે એની વાત ગુરુદેવે અહીંયા સમજાવી છે કે સમ્યક દર્શન જ્યારે થાય છે ત્યારે એને કાં તો કોઈ દેવગુરુ શાસ્ત્ર ના નિમિત્ત વિના સમ્યક દર્શન સ્વાભાવિકપણે થઈ જાય છે અથવા તો એને અધિગમ એટલે દેવગુરુ શાસ્ત્રના નિમિત્તે સમ્યક દર્શન થાય છે તો એને અધિગમ સમ્યક દર્શન કહે છે અને એના વિના થાય છે તો નિસર્ગ સમ્યક દર્શન કહેવામાં આવે છે. પણ આમાં થોડું ગંભીરતાપૂર્વક સમજવાનું છે એ વાત ગુરુદેવે લીધી છે તો એ પણ આપણે લઈએ છીએ. તો કહે છે કે આ આત્મા જ્યારે નિસર્ગ અથવા અધિગમ સમ્યક જ્ઞાન જ્યોતિ પ્રગટ કરે છે અને પર સમયને ત્યાગી સ્વસમયને અંગીકાર કરે છે ત્યારે અવશ્ય કર્મબંધનથી રહિત થાય છે. ધર્મ પામતી વખતે એટલે સમ્યક દર્શન થાય અને ધર્મની શરૂઆત થાય ત્યારે, એટલે ધર્મ પામતી વખતે
સાચા દેવ કે ગુરુની હાજરી હોય તો અધિગમ સમ્યક દર્શન કહેવાય. પોતાને સમ્યક દર્શન થાય, પોતાને સમ્યક દર્શન થાય એ તો પોતાના પુરુષાર્થથી થાય છે, પણ એમાં નિમિત્ત તરીકે દેવ ગુરુ શાસ્ત્ર હોય છે. તો અહીંયા કહે છે કે ધર્મ પામતી વખતે એટલે સમ્યક દર્શન થાય ત્યારે સાચા દેવ કે ગુરુની હાજરી હોય તો અધિગમ સમ્યક દર્શન કહેવાય, અને તે વખતે હાજરી ન હોય પણ પૂર્વે જ્ઞાની પાસેથી દેશના સાંભળી હોય, પૂર્વે એટલે પૂર્વના ભાવમાં, અથવા તો એ ભાવમાં પણ પૂર્વે એમ થયું હોય અને પછીથી પાછળથી પોતાને સમ્યક દર્શન થાય, એટલે પૂર્વે શબ્દ મૂક્યો છે અહીંયા. એમ નથી કહ્યું કે આગળનો જ ભાવ, પણ એનો અર્થ એવો થાય મોટે ભાગે પૂર્વે, એટલે પૂર્વે પુરુષાર્થ કરતો હતો, જ્ઞાની પાસેથી સાચી વાત સમજ્યો હતો, પણ એ વખતે એને એવો કાં તો પ્રયોગ ન કર્યો સ્વરૂપ તરફ વળવાનો, કે કોઈક રીતે એને પ્રમાદ થયો એટલે સમ્યક દર્શન થયું નહીં. જ્ઞાનીની ઉપસ્થિતિમાં એમની પાસેથી આ મોક્ષ માર્ગને સમજ્યો, એણે આ આગમોનો અભ્યાસ કર્યો, બધું બરાબર સમજ્યો, પણ છતાંય કાંઈક કોઈક રીતે એને પ્રમાદ રહી ગયો એટલે એ વખતે સમ્યક દર્શન થયું નહીં. પણ એ ત્યાંથી પામ્યો હતો, એને મૂળ વાત ત્યાંથી પકડી હતી. એ વાત જો એને પહેલા જાણવામાં આવી જ ન હોય અને એમને એમ સમ્યક દર્શન થાય, એવું શક્ય જ નથી. ત્યારે દેવ ગુરુ શાસ્ત્રની વાત સાંભળી જ ન હોય, એનો પરિચય થયો જ ન હોય અને સમ્યક દર્શન થાય એમ જો કોઈ કહેતું હોય તો એ શક્ય નથી. એ વાત ગુરુદેવ અહીંયા સમજાવે છે કે ધર્મ પામતી વખતે સાચા દેવ કે ગુરુની હાજરી હોય તો અધિગમ સમ્યક દર્શન કહેવાય, અને તે વખતે હાજરી ન હોય પણ પૂર્વે જ્ઞાની પાસેથી દેશના સાંભળી હોય તે વખતે સમ્યક દર્શન ન પામેલ હોય અને પાછળથી પૂર્વ સંસ્કાર યાદ લાવી સમ્યક દર્શન પામે તે નિસર્ગ સમ્યક દર્શન કહેવાય. પણ નિસર્ગ સમ્યક દર્શન ખરેખર એમને એમ થઈ જાય છે એમ નથી. પૂર્વે જ્ઞાની પાસે ગયો છે, એને જીનેશ્વર ભગવાનની વાણી પ્રત્યક્ષ અથવા પરોક્ષ પ્રાપ્ત કરી જ છે. જ્ઞાની કોઈ ભાવમાં ન મળ્યા હોય અને પોતાની મેળે સંકિત પામી જાય એવો નિસર્ગ સમ્યક દર્શનનો અર્થ નથી. નિસર્ગનો અર્થ એવો નથી કે ક્યારેય જ્ઞાની મળ્યા જ ન હોય, જીનવાણી મળી જ ન હોય, એવો અર્થ નથી. પણ ધર્મ પામનારને તે ભાવમાં જ્ઞાનીનું સમીપપણું નથી, એટલે જ્યારે સમ્યક દર્શન થાય એ વખતે એ ભાવમાં જ્ઞાનીનું સમીપપણું ન હોય અને એને સમ્યક દર્શન થાય તો એને નિસર્ગ સમ્યક દર્શન કહેવામાં આવે છે. એટલે નિસર્ગ સમ્યક દર્શન દ્વારા દર્શાવવું એ છે કે એ વખતે સમ્યક દર્શન થયું ત્યારે તે ભાવમાં તે વખતે એને જ્ઞાનીનું સમીપપણું હતું નહીં. જ્ઞાની વિના પોતાની મેળે ધર્મ પામી જાય એમ પણ નથી. જ્ઞાની ધર્મ પમાડે છે એમ પણ નથી, ધર્મ પામે છે તો પોતાના પુરુષાર્થથી પામે છે, પણ ધર્મ પામે છે પોતાના પુરુષાર્થથી એ વાત નિશ્ચય અપેક્ષાએ બરાબર જ છે. છતાં પણ એવો જ નિમિત્ત નૈમિત્તિક સંબંધ છે કે એ સાચી સમજ, સાચી સમજણ, પોતાના સ્વરૂપ વિશેની દ્રઢતા, આ બધું જ્ઞાનીની નિશ્રામાં કરે છે અથવા તો જ્ઞાનીની વાણીને આત્મસાત કરીને કરે છે. જ્ઞાનીએ જીનવાણીને આત્મસાત કરી અને એવું જ પોતાનું સ્વરૂપ દેખ્યું, જાણ્યું, અનુભવ્યું છે, એટલે કરુણા કરીને એક શાસ્ત્રની રચના કરી હોય તો એ શાસ્ત્ર દ્વારા બીજા જીવો સમ્યક દર્શન પ્રગટ કરે અથવા તો સાક્ષાત જ્ઞાનીનો ઉપદેશ દેશના સાંભળીને કરે, પણ કોઈક પ્રકારે એને જીનવાણી તો પ્રાપ્ત કરવી જ પડશે. જીનવાણી વિના સમ્યક દર્શન થાય નહીં, ધર્મ થાય નહીં. આ મૂળ વાત કેવી છે ભાઈ? તું આ ઉપેક્ષા કરી રહ્યો છે ને? શેની ઉપેક્ષા કરી રહ્યો છે? આ આગમોની ઉપેક્ષા કરી રહ્યો છે, જીનવાણીની ઉપેક્ષા કરી રહ્યો છે. તો જીનવાણીની ઉપેક્ષા કરતા તો તને ભવિષ્યમાં જીનવાણી પ્રાપ્ત નહીં થાય, તો સમ્યક દર્શન તો ક્યાંથી પ્રાપ્ત થશે? તું જીનવાણીની ઉપેક્ષા કરી અને બીજા અન્ય મતના કહેવાતા શાસ્ત્રો વાંચે છે ને, એની અનુમોદના વગેરે કરે છે ને, છોડી દે, એના વિના તને ધર્મ નહીં થાય. અહીંયા તો એ વાત કરવી છે
નાની વિના, નાની વિના ધર્મ થાય નહીં. શું કહે છે કે જ્ઞાની વિના પોતાની મેળે ધર્મ પામી જાય એમ પણ નથી, અને પોતાની લાયકાત હોય અને જ્ઞાની ન મળે એમ પણ ન બને. જો પોતાની યોગ્યતા એવી હોય, એટલે પોતાને અંદરમાંથી વાત આવી છે કે વાત તો એવી જ છે, સિદ્ધ ભગવાનના જ્ઞાનમાં જે વાત આવી, અરિંદ ભગવાનના જ્ઞાનમાં વાત જે આવી, એ પ્રમાણે મારું શુદ્ધ સ્વરૂપ જ છે અને એવા શુદ્ધ સ્વરૂપને હું પ્રગટ કરી શકું એવો સક્ષમ છું, આ બધું બરાબર જ છે. એટલે મારે હવે મારા સ્વરૂપમાં જવું છે, મારા સ્વરૂપનો અનુભવ કરવો છે, સ્વાનુભૂતિ કરવી છે, એવું અંદરમાંથી ઉપડે તો પછી એને એવા જ્ઞાની મળી જાય છે. તો એને જ્ઞાની મળે જ. શું કહે છે કે પોતાની લાયકાત હોય અને જ્ઞાની ન મળે એમ પણ ન બને. અને પછી કહે છે કે બંનેમાં પુરુષાર્થ સરખો છે. બંનેમાં પુરુષાર્થ સરખો છે એટલે નિસર્ગ જ સમ્યક દર્શન હોય કે અભિગમ જ સમ્યક દર્શન હોય, એ બંનેમાં પુરુષાર્થ તો પોતાનો જ છે ને સરખો જ છે. નિસર્ગ સમ્યક દર્શન થાય એટલે સહેલાઈથી થઈ જાય, ને અભિગમ માં એને જ્ઞાની મળે ને બહુ જ્ઞાનીની સેવા કરે એટલે વધારે પુરુષાર્થ હોય. ના, એમ નથી. બંનેમાં પુરુષાર્થ તો સરખો જ છે, બંનેમાં પુરુષાર્થ પોતાનો છે. આ તો નિમિત્તની વાત બતાવી કે અત્યારે વર્તમાનમાં નિમિત્ત છે, સામે છે, એમની હાજરી છે અને સમ્યક દર્શન થયું છે તો એને અધિગમ કહ્યું. અને પૂર્વે એવા નિમિત્ત મળ્યા હતા અને જ્યારે સમ્યક દર્શન થાય છે ત્યારે તે વખતે એ નથી તો એને નિસર્ગ સમ્યક દર્શન કહ્યું. પણ બંનેમાં પુરુષાર્થ ક્યાં છે? પુરુષાર્થ સ્વરૂપને વિશે છે. પુરુષાર્થ કોનો છે? પોતાનો પુરુષાર્થ છે. પુરુષાર્થ કઈ રીતે છે? પોતે સ્વરૂપ તરફ વળે છે, સ્વરૂપની એકાગ્રતા કરે છે, એવો જ પુરુષાર્થ છે. એટલે બંનેમાં પુરુષાર્થ સરખો છે. જ્ઞાની પુરુષે વાત કરી હતી કે આત્મા ગુણ ગુણી અભેદ છે એમ મારો સમસ્વભાવી ચૈતન્ય સૂર્ય શુદ્ધ છે એવું ભાન થવું. જ્ઞાની પુરુષે વાત કરી હતી કે આત્મા ગુણ ગુણી અભેદ છે. આત્મા ગુણોનો સમૂહ ગુણી છે અને એમાં ગુણ અને ગુણી એનો ભેદ નથી, અભેદ છે. ગુણ ગુણી અભેદ છે એમ મારો સમસ્વભાવી ચૈતન્ય સૂર્ય શુદ્ધ છે. મારું સ્વરૂપ પણ શુદ્ધ છે, એમાં કોઈ ભેદ પડતા નથી. જો ભેદ પડે એને કોઈ અપેક્ષાએ મલિનતા કહેવામાં આવે છે. ભેદ પડ્યા એટલે વ્યવહાર થયો. ભેદ પડે તો એકાગ્રતા થાય નહીં, એટલે એને એ અપેક્ષાએ મલિનતા કહેવામાં આવે છે. તમે એમ કહેશો કે હું અનંત ગુણનો પિંડ, ભગવાન આત્મા છું, અનંત ગુણ, અને પછી મારી ચીતી શક્તિ ને મારી દર્શી શક્તિ ને જ્ઞાન શક્તિ ને, એમ જ્યારે તમે વિચાર કરો છો, એવા ભેદ પાડો છો, તો એકાગ્રતા નહીં થાય. એ ભેદ પાડીને સમજાવવામાં આવ્યું છે કે ભાઈ તારા આટલા ગુણ છે, આ પ્રમાણે ગુણ છે, એ તો ભેદ પાડીને સમજાવવામાં આવ્યું છે. પણ એવું ભેદનું માનવું અને ભેદરૂપ દ્રષ્ટિ રાખવી એને સમ્યક દર્શન ન થવાનું કારણ થાય. ભેદ દ્રષ્ટિ છોડીને પોતે અભેદ છે સમજવું છે, ત્યારે તો એ બરાબર સમજે છે. ક્રમમાં એક પછી એક ગુણનો વિચાર કરે છે, પોતાના જ્ઞાન ગુણ, દર્શન ગુણ, પોતાના સુખના ગુણનો, બધા ગુણનો એ વિચાર કરે છે, પોતાના સામર્થનો વિચાર કરે છે. એ બધું બરાબર છે, ભેદ પાડે છે. પણ આત્મામાં એવા ભેદ નથી. એ સમજાવવા માટે કહેવામાં આવ્યું છે કે આત્મામાં કેવું શક્તિરૂપ સામર્થ પડ્યું છે. એટલે ભેદ પાડવા એને એ અપેક્ષાએ મલિનતા પણ કહેવામાં આવે છે, અશુદ્ધતા પણ કહેવામાં આવે છે. ભેદરૂપ શ્રદ્ધાને કોઈ અપેક્ષાએ વિપરીત શ્રદ્ધા પણ કહેવામાં આવે છે. એટલે ભેદરૂપ શ્રદ્ધાને છોડીને અભેદની શ્રદ્ધા કરવી. શું અભેદ છે? પોતાના સ્વરૂપનું. કેમ બીજે બધે અભેદની વાત નહીં કરીને પોતાના સ્વરૂપના અભેદની જ વાત કરી? ભાઈ, બીજે બધું જુદું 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 દેખાય છે, એ સાથે તારે કાંઈ નિષ્પદ નથી. એનાથી તો તું જુદો જ છે, એનાથી તું જુદો પડી ગયો છે. વાત ક્યાં અટકી છે? તું તારા શરીરથી જુદો છે એ પણ તને સ્વીકાર થઈ ગયો છે, તો પછી વાત ક્યાં અટકી છે?
તું તારા આત્મામાં જતા વખતે જવાનો પુરુષાર્થ કરે છે ત્યારે તું તારા આત્મામાં જ ભેદ પાડે છે કે હું અનંત ગુણનો પિંડ ભગવાન આત્મા છું, નાયક છું, હું સુખી છું. આ ભેદ પાડે છે, તારા વિશે ભેદ પાડે છે, ગુણ અને ગુણીનો ભેદ પાડે છે. તો એને અહીંયા કોઈ અપેક્ષાએ અશુદ્ધતા કહી, કેમ કે એમાં દ્રષ્ટિનો વિષય જે એક અભેદ છે એ પ્રાપ્ત થતો નથી. હવે તું પુરુષાર્થ કરીને સમ્યક દર્શન પ્રગટ કરવા નીકળ્યો છે તો તારા આત્માની દ્રષ્ટિ કરવી છે તો ક્યાં તું દ્રષ્ટિ કરે? એક ચીજ ઉપર દ્રષ્ટિ કર. એક અભેદ, એક વસ્તુ છે, એની પહેલા શ્રદ્ધા સ્વવિકલ્પ દશામાં કર, અને પછી એવી શ્રદ્ધા જે થઈ છે તો એવા ભાવે તું પરિણમી જા. આત્મામાં ભેદ નથી, ગુણ અને ગુણી એવો ભેદ નથી. એવો જયારે તને સ્વીકાર થાય ત્યારે તું પ્રયોગ કરવાને લાયક થાય, ત્યારે તારી યોગ્યતા થાય. શું કે છે, જ્ઞાની પુરુષે વાત કરી હતી કે આત્મા ગુણ ગુણી અભેદ છે, એમ મારો સમસ્વભાવી ચૈતન્ય સૂર્ય શુદ્ધ છે, એટલે એમ મારું ચેતન પરિણમી જાય છે, એ શુદ્ધ છે. જ્ઞાન વર્તમાન જ્ઞાનની પર્યાય ગુણ ગુણીના ભેદ વિના પોતે પોતાના ચૈતન્ય સ્વરૂપને અનુભવે છે, એમ સમસ્વભાવી ચૈતન્ય સૂર્ય શુદ્ધ છે એવું અનુભવપૂર્વકનું ભાન થવું એ જ સમ્યક દર્શન છે. શું કહ્યું, જ્ઞાની પુરુષે વાત કરી હતી કે આત્મા ગુણ ગુણી અભેદ છે, એમ મારો સમસ્વભાવી ચૈતન્ય સૂર્ય શુદ્ધ છે એવું ભાન થવું, શરીર આદિ અજીવ છે, પુણ્ય પાપ મારો સ્વભાવ નથી, વસ્તુમાં દુઃખ નથી, વિકલ્પ નથી, એમ ભાન થતા સમ્યક જ્ઞાન જ્યોતિ પ્રગટ થાય છે. વસ્તુમાં દુઃખ નથી, વિકલ્પ નથી, અને મારો સ્વભાવ શુભાશુભ ભાવ રૂપે પરિણમે એવો સ્વભાવ છે જ નહીં, પણ હું પોતે એવા દોષ રૂપ થઉં છું. શુભ અને અશુભ ભાવે થવું એ મારો દોષ છે, શુભ અને અશુભ ભાવે થવું એ મારો સ્વભાવ નથી. મારા કોઈ ગુણને કારણે શુભ અને અશુભ ભાવ થાય છે એમ નથી, મારામાં શુભ અશુભ ભાવ થાય એવો કોઈ ગુણ નથી. જો શુભ ભાવ મારા કોઈ ગુણને કારણે થતા હોય તો પછી સિદ્ધ ભગવાનને પણ થવા જોઈએ, કેમ કે સિદ્ધ ભગવાનમાં પણ એવા જ ગુણ હોય, દરેક જીવમાં એક સરખા ગુણ હોય, એટલે એ ગુણ મારામાં નથી, એ મારો સ્વભાવ નથી. એવી જ રીતે કોઈ પણ પદાર્થ છે એમાં સુખ કે દુઃખ નથી, વસ્તુમાં દુઃખ નથી. વળી આત્માનો વિચાર કરીએ તો આત્મામાં તો દુઃખ છે જ નહીં, આત્મામાં દુઃખ હોઈ શકે નહીં. વિકલ્પ, વિકલ્પ તો મનના છે, હું મનથી જુદો છું, હું એટલે આત્મા, આત્મા વિકલ્પથી જુદો છે. આપણે ગઈકાલે સ્વાધ્યાયમાં એ વાત કરી હતી, પરમ દિવસના સ્વાધ્યાયમાં એ વાત કરી હતી. મન, વાણી, કાયા એનાથી કઈ રીતે આત્મા જુદો છે, આત્માના ભાવ છે, આ વિકલ્પ છે તે મનના છે, એ બધી વાત આપણે કોન્વર્સેશન બોર્ડમાં પરમ દિવસે કરી હતી, એટલે વિસ્તાર વધારે નથી લેતા. તો કહે છે કે એવું ભાન થવું, શરીર આદિ અજીવ છે, પુણ્ય પાપ મારો સ્વભાવ નથી, વસ્તુમાં દુઃખ નથી, વિકલ્પ નથી, અને એમ ભાન થતા તો હવે ભાન ક્યાં થાય? વિકલ્પ નથી અને છતાંય ભાન થાય તો ભાન ક્યાં થાય? ભાન આત્મામાં થાય છે. ભાન ખરેખરું ભાન થાય છે તે તો આત્મામાં થાય છે, ભાન એટલે જ્ઞાન. અહીંયા મનના વિકલ્પની વાત નથી, મન દ્વારા જે નક્કી કરે છે કે હું શરીરથી જુદો છું એ તો બધું વિકલ્પમાં રહ્યું. મનથી નક્કી કરે છે કે હું ચૈતન્ય છું, આ શરીર જળ છે, એનાથી હું જુદો છું, શાસ્ત્ર વાંચી અને જે નિર્ણયો લે છે એ બધું મનનું મનમાં રહ્યું, પણ એની સાથે રહ્યો હોય જે ભાવ હોય, એવા જે વિકલ્પ છે, પોતે બધાથી જુદો છે એવા ભેદ જ્ઞાનના જે વિકલ્પ છે, એ વિકલ્પ સાથે રહેલું પોતાનું ભાન, પોતાનું જ્ઞાન, એની વાત છે. એ ભાન ઘણા એમ માને કે અમને ખબર છે, અમને તો બધું આવડી ગયું, જે આવડી ગયું એ તો મનની વાત છે,
અમને સમજાયું કે આત્મા શરીરથી જુદો છે, એમાં હવે તમે નવું શું કહો છો? તો રોજ કહો છો, એ તો અમને ખબર છે, અમને એ વાતનો ખ્યાલ છે. આવું કહેવાવાળા ઘણા લોકો છે અને એમ માને છે. શું માને છે? પોતે એમ માને છે કે અમને તો સમજાઈ ગયું છે, અમે તો જાણીએ છીએ, તમે એમાં નવું શું કહ્યું? શરીરને આત્મા જુદા છે. અરે ભાઈ, તને ભાન નથી, તે માત્ર વિકલ્પમાં સ્વીકાર્યું છે, એ મનની ભૂમિકામાં છે. વિકલ્પમાં સ્વીકાર એને સ્વીકાર કહેતા નથી, એને ભાન કહેતા નથી. અહીંયા ભાન શબ્દ જ્ઞાન માટે વાપર્યો છે. પ્રભુ, શાંતિથી સમજવું, પોતાના જે ભાવ છે એની સાથે જે વિકલ્પ છે, તો વિકલ્પમાં કોઈ પણ ભાષા છે, એના શબ્દો છે, એ ખરેખર જ્ઞાન નથી. ફરીથી કઠિન વાત છે, સમજવા જેવી વાત છે. આ સાકર ગળી છે, ગુજરાતી ભાષાના શબ્દો છે, બરાબર છે? આ સાકર ગળી છે, એ દ્વારા આપણને સાકર ગળી છે એવો ખ્યાલ આવ્યો. આ સાકર ગળી છે એ વાક્ય છે, એ વાચક વાક્ય છે, અને એ દ્વારા જે સાકર ગળી છે એવું એ વાચ્ય છે એનો ખ્યાલ આવ્યો. પણ એ શબ્દો મહત્વના નથી, એ બીજી ભાષાના શબ્દો હોય. એ શક્કર મીઠી હોય એમ પણ કહેવાય, અંગ્રેજીમાં પણ કહેવાય, કોઈ પણ ભાષામાં એ મૂકવામાં આવે, પણ એ દ્વારા જે એનું વાચ્ય છે, જે એનો ખ્યાલ આવે છે, એ તો એક સરખું છે. એટલે શબ્દોનું મહત્વ નથી, પહેલી વાત એ કાઢી નાખી, બરાબર છે? હવે જે વાચ્ય ખ્યાલમાં આવ્યું કે આ જે સાકર છે તે મીઠી છે, એ વાચ્ય થયું, એ ખ્યાલમાં આવ્યું, તો એ પણ મનની ભૂમિકા છે. શું ખ્યાલમાં આવ્યું? કે સાકર ગળી છે એ ખ્યાલમાં આવ્યું છે, તો એ તો મનની ભૂમિકા વિકલ્પ છે. પણ એ સાકર મીઠી છે એ વિકલ્પ સહિતની વાત છે. એ વખતે તમારો જે ભાવ, એ ભાવની અહીંયા વાત કરવી છે. ભાવ જુદો છે, ભાવને શબ્દની જરૂર હોતી નથી. અને અહીંયા તો આ તો ઉદાહરણ આપ્યું છે, પણ અહીંયા તો આત્માના ભાવની વાત ચાલે છે. તો એમાં તો ઉદાહરણ આપણે એવું લઈએ કે હું જ્ઞાન સ્વભાવી છું, હું જ્ઞાન સ્વભાવી છું, આખું વાક્ય લીધું, બરાબર, ગુજરાતીમાં લીધું, એની બદલે હિન્દીમાં પણ લઈએ કે મેં જ્ઞાન સ્વભાવી હું. બંને વાક્ય જુદા છે, શબ્દો જુદા છે, તે છતાં એનું વાચ્ય એ એક સરખું છે. પણ એ વાચ્ય એક સરખું છે, જે ખ્યાલમાં આવે છે એ તો મનની ભૂમિકામાં છે. મેં જ્ઞાન સ્વભાવી હું, હું જ્ઞાન સ્વભાવી છું એમ કહેતા જે સમજાય છે એ તો મન દ્વારા સમજાયું, મનની ભૂમિકામાં સમજાયું. પણ હું જ્ઞાન સ્વભાવી છું એ વખતે જે ભાવ, ખરેખર હું જ્ઞાન સ્વભાવી છું એવો ભાવ અંદરમાં ઉત્પન્ન થવો, એનું નામ ભાન છે. પોતાના જ્ઞાન સ્વભાવીપણાનું ભાન, હું જ્ઞાન સ્વભાવી છું એવું ભાન. અને આવું ભાન જ્યાં સુધી વિકલ્પ સહિત છે ત્યાં સુધી એને સમ્યક દર્શન નથી. કેમકે આપણે જાણીએ છીએ કે આત્મા જ્ઞાન સ્વભાવી છે, આત્મા બધાથી જુદો છે, આ બધું સ્વવિકલ્પ દશામાં આપણે જાણીએ છીએ, પણ આપણને એનું ભાન એટલે અનુભવ નથી. ભાનમાં કોઈ શબ્દ હોતા નથી, ભાનમાં ભાવ છે. એવો જ ભાવ છે, પોતે જ્ઞાન સ્વભાવી છે એવો ભાવ છે, જે સ્વવિકલ્પ દશામાં એ શબ્દોના વાચ્ય ને જ્યારે એ ગંભીરતાપૂર્વક લે છે, એનો સ્વીકાર કરે છે, તો જે ભાવ એને પકડાય છે એ ભાવ સતત ટકી રહે છે. અને એવા ભાવની દ્રઢતા કરવા માટે આપણે આવા શાસ્ત્રોનો વારંવાર અભ્યાસ કરીએ છીએ, વારંવાર વાંચીએ છીએ, જુદા જુદા શબ્દો દ્વારા એ વાચ્યને વારંવાર વાગોળીએ છીએ, અને એમ કરતા એ ભાવ ટકી જાય છે. અને જેને આ ભાવ ટકી ગયો છે એ જ્યારે પ્રયોગ કરે છે તો કોઈ પણ શબ્દ કે વિકલ્પ વિના પોતાના આત્માને અનુભવે છે. તો આવું ભાન થવું એ મહત્વનું છે. એ ભાન અનુભવ સહિત થાય ત્યારે સમ્યક દર્શન કહેવાય છે. અહીંયા કહે છે,
વસ્તુમાં દુઃખ નથી, વિકલ્પ નથી એમ ભાન થતા સમ્ય જ્ઞાન જ્યોતિ પ્રગટ થાય છે. આમ વિકારી અવસ્થાનો વ્યય થઈ જાય છે અને હું પૂર્ણ છું એવા આત્માને આદરણીય માને છે. કેમ કે અનુભવ થાય છે તો પછી જે દ્રવ્યસ્ત્રોત દ્વારા નિર્ણયો થયા હતા પોતે પૂર્ણ છે એ બધું સહજ થઈ જાય છે અને એમ પોતાના આત્માને આદરણીય માને છે, ઉપાદેય માને છે, પોતાના સ્વરૂપનું એને મહાત્મા આવે છે. ત્યારે આત્મા અવશ્ય કર્મબંધનથી રહિત થાય છે, પછી કર્મબંધન હોતા નથી. ચારિત્ર તે સાક્ષાત ધર્મ છે, તે મોક્ષનું કારણ છે. કયું ચારિત્ર? સ્વભાવમાં સ્થિરતા રૂપ ચારિત્ર તે સાક્ષાત ધર્મ છે, તે મોક્ષનું કારણ છે, મુક્તિનું કારણ છે, કર્મરહિત દશા થવાનું કારણ છે, પોતાની સ્વાભાવિક સહજ દશા થવાનું કારણ છે, સિદ્ધ પર્યાયનું કારણ છે. નિશ્ચલ ભાવોના આચરણથી મોક્ષ સધાય છે. નિશ્ચલ ભાવોના આચરણથી મોક્ષ સધાય છે. ભાવમાં ચલિતપણું નહીં, કોઈ પણ પ્રકારે ભાવમાં ચલિતપણું ન થાય એવા નિશ્ચલ ભાવોના આચરણથી મોક્ષ સધાય છે. આગળ કહે છે, અજ્ઞાની જીવને પોતાના જ્ઞાન સ્વભાવનો વિશ્વાસ આવતો નથી. પહેલા પણ વાત કરી છે ગુરુદેવે, ફરીથી વાત લીધી છે. અજ્ઞાની જીવને પોતાના જ્ઞાન સ્વભાવનો વિશ્વાસ આવતો નથી. ચિદાનંદ સ્વભાવમાં લીન થવું તેને તપ કહે છે. બાહ્યમાં પછી એવા તપ હોય, સાથે એવા તપ હોય, પણ અંતરંગ તપની વાત છે કે પોતાના જ્ઞાન આનંદ સ્વભાવમાં એકાગ્રતા થાય, વિશેષતાથી એકાગ્ર થાય, એમાં લીનતા થાય એને તપ કહે છે. પણ કોઈ માત્ર બાહ્ય તપ હોય એને તપ માની લે તો એમ નથી, એ તો માત્ર શુભભાવ છે. એ શુભભાવથી તો પુણ્યનો બંધ પડે છે. જ્યારે એને અંતરંગ તપ છે એમાં એને નિદ્રા થાય છે અને એ મોક્ષ માર્ગ છે. એટલે બાહ્ય તપ અને અંતરંગ તપને એને સમજવા જોઈએ. માત્ર ખોરાક ન લેવાનું બાહ્ય તપ થયું અને એને એમ માને કે મને નિદ્રા થાય છે તો ભાઈ તારી ભૂલ થાય છે. એટલે ગુરુદેવ એક ઉદાહરણ આપીને સમજાવે છે કે લીમડાની લીંબોળી હોય ને, લીલી હોય ને, તો એને કોઈ નીલમણી માને તો શું કહેવાય? લીંબોળીને નીલમણી માને તો મૂર્ખ છે. તેમ આત્માના સ્વભાવને છોડી બાહ્ય પ્રવૃત્તિમાં રોકાય તે મૂર્ખ છે. આત્માના સ્વભાવને છોડી બાહ્ય પ્રવૃત્તિમાં રોકાય તે મૂર્ખ છે. ફરી એક બીજું પણ ઉદાહરણ આપ્યું છે કે કોઈ બાઈને કમોદ ખાંડતી જોઈ અને બીજી બાઈ તેની નકલ કરી ને તે ફોતરા ખાંડવા માંડે. પેલી કમોદ ખાંડે ને તેમાં ફોતરા ઉપર આવે, હલકા હોય ને, એટલે એને કમોદ, ચોખા નીચે બેસતા જાય એટલે ઉપર એને ફોતરા દેખાય. એટલે પેલી બીજી જોવા વાળી બાઈને એમ કે આ ફોતરા ખાંડીએ તો આપણને કમોદ મળે, એની વાત કરી છે. તો એ પણ ફોતરા ખાંડવા માંડે તો પછી કહે છે કે ચાવલની પ્રાપ્તિ ન થાય. તેમ જ્ઞાનીને પોતાના જ્ઞાન સ્વભાવમાં લીન થતા સહજ જ આહારની વૃત્તિ ઉઠતી નથી. આહાર છૂટી ગયો છે. જ્ઞાની મુનિ ઉપવાસ કરે છે, બે દિવસના ઉપવાસ થાય ને, ત્રણ દિવસના ઉપવાસ થાય ને, અઠાઈ થઈને, આ બધું આપણે બહારથી જોઈએ છીએ. પણ જ્ઞાની ધર્મી મુનિ તો પોતે પોતાના સ્વરૂપમાં લીન છે, એકાગ્રતા કરી રહ્યા છે, વારંવાર સ્વરૂપમાં જાય છે અને પછી આહાર લેવાની વૃત્તિ જ થતી નથી. આહાર લેવાનો વિકલ્પ જ આવતો નથી, સહજ છે. એટલે આપણે શું કહીએ કે જુઓ એમને ઉપવાસ કર્યો એટલે આપણે પચખાણ લઈને ઉપવાસ કરીએ? શું કહે છે કે જ્ઞાનીને પોતાના જ્ઞાન સ્વભાવમાં લીન થતા આહારની વૃત્તિ જ ન થઈ અને આહાર છૂટી ગયો, એ તો જ્ઞાનીની દશા છે. અને તે શું જોયું? તે તો જ્ઞાનીએ આહાર ન લીધો એટલું જ જોયું. અને એટલે તું પણ આહાર ન લે એને તપ માને છે કે જ્ઞાનીને તપ છે એવું મને પણ તપ. ભાઈ એમ નથી. જ્ઞાની વિતરાગતા જુએ છે, જ્ઞાની વિતરાગ ભાવે છે. અજ્ઞાની બહારના રોટલા છૂટી ગયા તેને જુએ છે,
બારમાં એમણે રોટલા ના ખાધા, આહાર ના લીધો, એને અજ્ઞાની જુએ છે. અરે ભાઈ, રોટલા તો અજીવ છે, રોટલા અજીવ છે, અને એને ખરેખર આત્મા ગ્રહતોય નથી, છોડતોય નથી. અજીવ જળ પદાર્થ આત્માથી જુદો એને રોટલાને આત્મા ક્યાં પકડે છે, ગ્રહે છે કે ક્યાં છોડે છે, એ તો છૂટું જ છે. એમ એ આત્મામાં રોટલા કોઈ જતા જ નથી. અને આ રોટલા છોડવાનો ભાવ, એ શું ભાવ છે ખરેખર? તો આત્માને વળી ખોરાક ક્યાં છે? આ તો એને માની લીધું કે મને ત્રણ ટાઈમ ખોરાક હોય, અને પછી મેં બે ટાઈમ ખોરાક ન લીધો એટલે મેં કાંઈક છોડ્યું. પણ એ તો કેમ માન્યું તું? ત્રણ ટાઈમ ખોરાકમાંથી બે ટાઈમ ખોરાક છોડ્યો, મેં પછકાણ લીધા એટલે એકાશનું કર્યું એટલે મને તપ થયું. તો પછી બે ટાઈમ છોડવાથી જો તપ થતું, તો કોઈ કેમ કે અમે સાત વખત ખોરાક ખાઈશું, પછી બે વખત છોડે અને પાંચ વખત ખાય તો એને પણ તપ કહેવાય? એમ જ થયું ને. તું તારી જાતે નક્કી કરે છે ભાઈ, વસ્તુ સ્વરૂપ એવું નથી. આત્મા રોટલા ખાતો નથી. એટલે બહારની જે ક્રિયા છે, રોટલા એ જળ અને શરીર એ પણ જળ, રોટલાનો શરીર સાથે સંયોગ થવો એમાં આત્માનું કાંઈ કરવા પણ નથી. આત્મા રોટલાને શરીરમાં લાવે પણ નહીં, છોડે પણ નહીં. તોય લોકો દલીલ કર્યો કે ના, પણ એને એવો ભાવ કર્યો ને. એમ ભાવ શું કર્યો? ભાવ તો શુભ ભાવ કર્યો. ભાવ કર્યો તું એમ કે એથી કઈ શરીરની ક્રિયા એમ થઈ છે એમ નથી. તું તો અનેક પ્રકારના ભાવ કરે છે, એ પ્રમાણે બધું તારું શરીર ચાલે છે. તે ક્યારે એવો ભાવ કર્યો કે મારા વાળ ધોળા થાય? તે ક્યારે એવો ભાવ કર્યો કે તને દાંતમાં દુખાવો થાય, દાંત પડી જાય? તો શરીર ક્યાં તારી તારી ઈચ્છા પ્રમાણે, તારા ભાવ પ્રમાણે વર્તે છે? નથી વર્તતું. તો પછી શરીરમાં ખોરાક આવ્યો અથવા ન આવ્યો, એ શરીરનું શરીરના કારણે, એમાં તે ભાવ કર્યો પછકાણ લીધા માટે શરીરમાં ખોરાક ના આવ્યો એમ નથી. જરાક સમજ એમ કેવું છે. તારો તો માત્ર ભાવ, અને એ ભાવ પણ કેવો? શુભ ભાવ છે, અને એને કારણે પુણ્યનો બંધ પડે. એથી વિશેષ બીજું કાંઈ છે નહીં. એમાં આત્માની શું વાત થઈ? તો કે આત્માએ શુભ ભાવ કર્યો. શુભ ભાવ એટલે વિકારી ભાવ, વિભાવ ભાવ, પરલક્ષે થતો ભાવ કર્યો. અજ્ઞાની બહારના રોટલા છૂટી ગયા તેને જુએ છે, રોટલા તો અજીવ છે તેને આત્મા કેવી રીતે છોડે? જ્યારે ભગવાન તો આત્માના શુદ્ધ ચિદાનંદ સ્વરૂપમાં લીન હતા, એટલે આહાર લેવાનો વિકલ્પ ના ઉઠ્યો. કેવડી ભગવાન, તીર્થંકર ભગવાનને આહાર લેવાનો વિકલ્પ એમને ઉઠ્યો જ નહીં, એટલે રોટલા ન લીધા. અને એમ લોકો જુએ છે, પણ આ તો બધો અજ્ઞાન ભાવ છે કે ભગવાને તપ કર્યું, ભગવાને વર્ષથી તપ કર્યો, ભગવાને 12 વર્ષનું તપ કર્યું. આ બધી જે વાત જે છે એ બહારની વાત નથી. પ્રભુ તો પોતાના સ્વરૂપમાં લીન હતા, તો આહારનો વિકલ્પ જ ઉઠ્યો નહીં. રોટલા ન લીધા તેમ લોકો વાળે છે, પણ આ તો અજ્ઞાન ભાવ છે. એમને રોટલાનો વિકલ્પ જ ન હતો. આત્માને ક્યાં રોટલા ખાવા છે? આત્મા પોતે સ્વભાવ ભાવે પરિણમે છે. એ જ તપ છે, એ જ ચારિત્ર છે, એ જ વિતરાગી પરિણામ છે, એ જ મોક્ષ માર્ગ છે. આત્માના ભેદ જ્ઞાન વિના અજ્ઞાની જીવોએ વ્રત તપ ઉપવાસ કર્યા. આત્માના ભેદ જ્ઞાન વિના અજ્ઞાની જીવોએ વ્રત તપ ઉપવાસ કર્યા, સંથારા કર્યા, હાડકા ખડખડ થાય એવી ક્રિયા કરી. કેટલા દિવસોના દિવસો સુધી ખોરાક ના લે એટલે પછી શું રહે? હાડકાને ચામડી રહી જાય, એટલું બધું શરીર ક્ષીણ પાતળું થાય. પણ એ તો થવાનું હોય તે થાય, એને તો માત્ર વિકલ્પ કર્યા, પણ સ્વરૂપનું લક્ષ ન કર્યું. પણ આત્માના જ્ઞાન વિના ધર્મ થયો નહીં. જયસેન આચાર્ય ભગવાન ટીકામાં લખે છે કે આત્મા શુદ્ધ બુદ્ધ એક રૂપ સ્વભાવ વાળો છે. આત્મા શુદ્ધ બુદ્ધ, શુદ્ધ બુદ્ધ એટલે શુદ્ધ તો છે, એનામાં કોઈ મલિનતા નથી, અને પાછો બુદ્ધ એટલે જ્ઞાન સ્વભાવ વાળો છે. આત્મા શુદ્ધ બુદ્ધ એક રૂપ સ્વભાવ વાળો છે, એવા ભાન સહિત જે પોતાના સ્વભાવને ભાવે છે, પોતાના સ્વભાવમાં એકાગ્રતા કરે છે, તેને જ ચારિત્ર હોય છે અને તેને કર્મબંધ નાશ પામે છે. તો એ રીતે આ ગાથા 155 નો વિસ્તાર અહીંયા પૂરો થયો.
એ પછીથી કુનકુંદાચાર્ય ભગવાનની ગાથા 156. જો પર દવમ હી સુહમ અસુહમ રાગેણ કુણદી જદી ભાવમ સો સગચરિત ભઠ્ઠો પર ચરિયચરો હવદી જીવો. સંસ્કૃતમાં ગાથા છે, યહ પર દ્રવ્ય શુભમ અશુભમ રાગેણ કરોતિ યદિ ભાવમ સ સ્વકચરિત્ર ભ્રષ્ટ પરચરિતચરો ભવતિ જીવ. ગુજરાતીમાં ગાથા છે, જે રાગથી પર દ્રવ્યમાં કરતો શુભાશુભ ભાવને તે સ્વકચરિત્રથી ભ્રષ્ટ પરચારિત્ર આચરનાર છે. ગાથાના અન્વયાર્થમાં કહે છે કે યહ રાગેણ, જે રાગથી, રાગથી એટલે રંજિત અથવા મલિન ઉપયોગથી, રંગાયેલો અથવા મલિન ઉપયોગ, રાગથી, જે રાગથી પરદ્રવ્ય, પરદ્રવ્યને વિશે શુભમ અશુભમ ભાવમ, શુભ કે અશુભ ભાવ યદિ કરોતિ સજીવ, એવો ભાવ જે કરે છે તે જીવ સ્વકચરિત્ર ભ્રષ્ટ, સ્વચારિત્ર ભ્રષ્ટ એવો પરચરિતચર ભવતી, પરચારિત્રનો આચરનાર છે. શું કહે છે? જે રાગથી પરદ્રવ્યને વિશે શુભ કે અશુભ ભાવ કરે છે તે જીવ સ્વચારિત્ર ભ્રષ્ટ એવો પરચારિત્રનો આચરનાર છે. જો પરચારિત્રનો આચરનાર કોણ છે, કેવી રીતે છે, એની અહીંયા વાત લીધી. સ્વચારિત્ર, સ્વચારિત્ર એ તો સહજ દશા છે, એનાથી જે ભ્રષ્ટ થાય છે એ પરચારિત્ર આચરનાર છે. સ્વચારિત્રથી ભ્રષ્ટ, ભાઈ સ્વચારિત્રથી ભ્રષ્ટ આ બધા સંસારી જીવો છે. એને ક્યાં પોતાના સ્વભાવનો અનુભવ કર્યો છે? મિથ્યા દ્રષ્ટિ માત્ર એ સ્વચારિત્રથી ભ્રષ્ટ છે. સ્વચારિત્રને જાણ્યું જ નથી. ભ્રષ્ટની વાત તો પછી રહી, જેને સ્વચારિત્ર પ્રગટ કર્યું હોય અને પછી છૂટે તો ભ્રષ્ટની વાત કરીએ. એટલે અહીંયા તો આચાર્ય ભગવાને પહેલા સ્વચારિત્રની વાત કરીને છતાં પણ પછી જો એ વિભાવ ભાવે થાય તો એને સ્વચારિત્ર ભ્રષ્ટ કહ્યો અને એમ એ પરચારિત્રનો આચરનાર કહેવાય. ટીકામાં અમૃતચંદ્રાચાર્ય ભગવાન સમજાવે છે કે આ પરચારિત્રમાં પ્રવર્તનારના સ્વરૂપનું કથન છે. જે જીવ ખરેખર મોહનીયના ઉદયને અનુસરતી પરિણતી વસાત, અર્થાંત મોહનીયના ઉદયને અનુસરીને પરિણમવાને લીધે, મોહનીય કર્મના ઉદય, કર્મ જળ એનો ઉદય આવે એટલે એને કાંઈ એમ પરિણમવું પડે એમ નથી, પોતે એમ પરિણમે છે. જો એક વાત યાદ કરાવું, જલ્દી સહેલાઈથી સમજાવી લે. બહારમાં કોઈ એજ્યુકેશન ચાલતું હોય, વિરોધ ચાલતો હોય, એને લોકોનું ટોળું અમારી માંગે પૂરી કરો, અમારી માંગે પૂરી કરો એમ કરતું બહાર ચાલ્યું જતું હોય આપણા ઘરની બહાર, તો આપણે એમાં જોડાવાની જરૂર નથી. પણ છતાંય આપણે જોઈએ, બહાર નીકળીએ, ટોળાને જોઈએ, ત્યાં સુધી કોઈ વાંધો નથી, પણ જોડાઈએ અને પછી જોડાઈએ ને આગળ વધતા પોલીસ દંડા મારે તો આંખ કોનો, આપણો કે ટોળાનો? ટોળાએ એવું નહોતું કહ્યું કે તમે આવી જાઓ, તમે જોડાયા, શુક્રવાર જોડાયા, દંડા ખાવા માટે જ જોડાયા ને. તમે તમારા ઘરની બહાર એવું ટોળું જતું હતું તો એમાં બહારથી જોઈ લીધું કે ઠીક છે, આ લોકો એજ્યુકેશન કરે છે, જાય છે, બસ એટલી વાત હતી, ત્યાં સુધી કોઈ વાંધો નહોતો. પણ તમે પાછા દોઢ ડાયા થઈ અને ટોળા સાથે જોડાયા, અમારી માંગે પૂરી કરો, અને પછી આગળ ગયા એટલે પોલીસે દંડા માર્યા, એમાં વાંક કોનો, તમારો કે પેલા ટોળાનો? એવું જ કંઈ કંઈ આ મોહનીય કર્મનું છે. મોહનીય કર્મના ઉદયને કારણે એને કંઈ મિથ્યાત્વ છે એમ નથી, એ મોહનીય કર્મના ઉદય સાથે જોડાઈ અને પોતે મિથ્યા ભાવે રહે છે.
મોહનીય કર્મના ઉદય વખતે પણ જો એ પોતે પોતાના સાચા સ્વરૂપને સમજી અને સ્વભાવ ભાવે થવાનો પ્રયત્ન કરે, પુરુષાર્થ કરે તો થઈ શકે છે. જેટલા જીવોએ સમ્યક દર્શન પ્રગટ કર્યું એ બધાને મોહનીય કર્મનો ઉદય હતો, મિથ્યાત્વ હતું અને એ વખતે એમણે સમ્યક્ત્વ પ્રગટ કર્યું. એટલે મોહનીય કર્મનો ઉદય તમને મિથ્યાત્વ ભાવે કરાવે છે એમ નથી, મિથ્યા માન્યતા કરાવે છે એમ નથી. તમે જાતે એના ઉદયને અનુસરો છો, તમે જ અનુસરો છો, ભૂલ તમારી છે. શું કહે છે કે જે જીવ ખરેખર મોહનીયના ઉદયને અનુસરતી પરિણતી વસાત, અર્થાંત મોહનીયના ઉદયને અનુસરીને પરિણમે છે, તો એવું પરિણમવાને લીધે રંજિત ઉપયોગ વાળો, ઉપરક્ત ઉપયોગ વાળો થાય છે. રંજિત, રંગાયેલો ઉપયોગ, એનો ઉપયોગ એમાં રંગાય છે, અનેક પ્રકારે એનો ઉપયોગ રંગાય છે. એટલે કે જે જે પ્રકારે જ્ઞેયો છે, જે કંઈ છે એમાં ઇષ્ટપણું અનિષ્ટપણું થાય, એકત્વ મમત્વ થાય, એમ એનો એ ઉપયોગ થાય છે. એટલે રંજિત ઉપયોગ વાળો, એટલે એને ઉપરક્ત એટલે રંજિત એવા ઉપયોગ વાળો વર્તો થકો પરદ્રવ્યને વિશે શુભ કે અશુભ ભાવને ધારણ કરે છે. પરદ્રવ્યમાં કાંઈ મલિનતાય નથી, પરદ્રવ્યમાં સ્વચ્છતાય નથી. પરદ્રવ્ય પરદ્રવ્ય છે, એ પોતાને કોઈ રીતે લાભદાયી પણ નથી કે કોઈ રીતે નુકસાન કરતા પણ નથી, છતાં એ પરદ્રવ્યને વિશે એ ઇષ્ટપણું અનિષ્ટપણું માની અને શુભ કે અશુભ ભાવ કરે છે. તો તે જીવ સ્વચારિત્રથી ભ્રષ્ટ એવો પરચારિત્રનો આચરનાર કહેવામાં આવે છે. કારણ કે ખરેખર સ્વદ્રવ્યને વિશે શુદ્ધ ઉપયોગરૂપ પરિણતિ તે સ્વચારિત્ર છે. સ્વદ્રવ્યને વિશે શુદ્ધ ઉપયોગરૂપ પરિણતિ, પોતાનો ઉપયોગ સ્વ તરફ વળે તો શુદ્ધ ઉપયોગ કહેવાય એવી પોતાની પરિણતિ એ સ્વચારિત્ર છે. સ્વદ્રવ્યનું લક્ષ્ય કરે તો સ્વચારિત્ર હોય, નહીંતર પછી પરચારિત્ર હોય. સ્વદ્રવ્યને વિશે જે ઉપયોગ રહ્યો છે એ ઉપયોગને શુદ્ધ ઉપયોગ કહેવાય, એવા પોતાના પરિણામ થયા છે, એવી પોતાની પરિણતિ થઈ છે તે સ્વચારિત્ર છે, તે સ્વચારિત્ર છે. અને પરદ્રવ્યને વિશે સોપરાગ એટલે સ્વઉપરાગ ઉપયોગરૂપ પરિણતિ તે પરચારિત્ર છે. સોપરાગ શબ્દ અહીંયા ફૂટનોટમાં વિસ્તાર કર્યો છે, એના વિશે વાત કરી છે. તો સોપરાગ એટલે આપણે સંધિ છૂટી પાડીએ એટલે સ્વઉપરાગ, સ્વ વત્તા ઉપરાગ એમ થાય, એટલે ઉપરાગ સહિત એટલે ઉપરાગયુક્ત, ઉપરાગયુક્ત. ઉપરાગ એટલે શું? મલિનતા. ઉપરાગ એટલે મલિનતા, ઉપરક્ત કહો એને વિકારી કહો, અશુદ્ધ કહો, મલિન કહો, એ ઉપરાગ છે. તે ઉપરાગ સહિત એટલે ઉપરાગયુક્ત, એટલે સ્વઉપરાગ ઉપયોગ રૂપ પરિણતિ તે પરચારિત્ર છે. ઉપયોગમાં થતો કર્મોદય રૂપ ઉપાધિને અનુરૂપ વિકાર, પોતાનો ઉપયોગ એ ઉપયોગમાં કર્મના ઉદયની ઉપાધિને અનુરૂપ જે વિકાર, એને અહીંયા સ્વઉપરાગ ઉપયોગ કહેવામાં આવે છે. અર્થાંત કર્મોદયરૂપ ઉપાધિ જેમાં નિમિત્તભૂત હોય છે એવી ઔપાધિક વિકૃતિ તે ઉપરાગ છે, અને એવો ઉપરાગરૂપ ઉપયોગ થયો છે તો એ સ્વઉપરાગ ઉપયોગ કહેવામાં આવે છે, અને એવી પરિણતિ તે પરચારિત્ર છે. તો આજનો સ્વાધ્યાય અહીંયા સુધી રાખીએ છીએ. આ ગાથાઓ પર પૂજ્ય ગુરુદેવ કાંજી સ્વામીએ જે વિસ્તાર કર્યો છે તે આપણે આવતી વખતે લઈશું. હવે સુખધામ બોલીએ. સુખધામ અનંત સુખધામ.